नमस्कार विद्यार्थी मित्रों, चाणक्य एकेडमी ना डिजिटल प्लेटफॉर्म पर आप सबनो स्वागत छे। विद्यार्थी मित्रों, चाणक्य क्लास YouTube चैनल मा आज आपणे वात करीशु 20 नवेम्बर ना अगत्यना करंट अफेयर्स ना प्रश्न। चालो तो शुरू करिए। सौथी पहला सवाल तरफ जईए विद्यार्थी मित्रों, के ताजेतर मा कोणे कैम्ब्रिज डिक्शनरी वर्ड ऑफ ईयर 2022 जाहिर करवामां आव्यो छे। जोईए पेरामेक्रेसिस, हॉमर, क्वारंटाइन के साचो। जवाब तरफ जे विद्यार्थी मित्रों, तो आपनो जवाब आवशे हॉमर छे, एने आ वर्षनो डिक्शनरी वर्ड ऑफ द ईयर छे ए जाहिर करवामां आव्यो छे। चलो वधारे माहिती जोईए हॉमर विशे। तो विद्यार्थी मित्रों, आजे हॉमर ने आपणे वात करवाना छे। ए कैम्ब्रिज डिक्शनरी हॉमर छे एने 2022 माटे पसंद थयो छे। खास करीने आ लोकप्रिय अमेरिकन रमत बेसबॉल छे, एमा होम रन शब्दना उल्लेख माटे थई आने होमर छे એ પસંદ કરવામાં આવ્યો છે। યુનિવર્સિટીએ કહ્યું છે કે ભાઈ આ શબ્દ પસંદ કરવાનું કારણ છે કે પ્રખ્યાત ગેમ્સ છે એને વર્લ્ડ થી પ્રભાવિત થઈ ગયા છે અને સૌથી વધારે સર્ચ થયેલો શબ્દ 2022 માં હોમર છે। પણ યાદ રાખજો કે જો આવો પ્રશ્ન હોય કોલિન્સ ડિક્શનરી વર્ડ ઓફ ધ યર, તો એ પહેલો વિકલ્પ આપણે જે એડ કરતો એ બનશે પેરા ક્રાઇસિસ। ચલો રેડી, ઓકે। બીજા સવાલ તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો। બીજો સવાલ, તાજેતરમાં પેરિસ 2024 ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક માસ્કોટ તરીકે કોનું અનાવરણ કરવામાં આવ્યું છે? ફ્રિજિયન કેપ, લાલ જગુઆર, રોની કે जवाब तरफ जाइए विद्यार्थी मित्रों। जवाब आवशे फ्रिजियन कैप के 2024 थी। विद्यार्थी मित्रों, ओलंपिक અને પેરા ઓલિમ્પિક અહીંયા યોજાશે, તમને ખ્યાલ હોવો જોઈએ કે અગાઉની ઓલિમ્પિક છે તમને ખ્યાલ છે, ટોક્યો ઓલિમ્પિક છે આપણે કહીએ છીએ 2020 આ માર્કેટિંગ ના લીધે એનું નામ 2020 છે, હકીકતમાં યોજાઈ હતી 2021 બરાબર છે। ચલો ફ્રિજિયન કેપ જે બાજુના ફોટોમાં જોઈ શકો છો, આ છે એ ફ્રિજિયન કેપ છે। વિદ્યાર્થી મિત્રો, આ લાલ રંગની છે એ ત્યાંની મુક્તિ માટેની જે ક્રાંતિ છે એના માટે પસંદ કરાયો છે। અને બીજું કે આ જે ફ્રિજિયન કેપ છે એનો જે કૃત્રિમ ભાગ છે એ પેરા ખેલાડીઓ માટે થઈને પસંદ કરવામાં આવ્યો છે। ફોટોમાં આપ જોઈ શકો છો પેરિસ 2024 માટે માસ્કેટ છે, માસ્કોટ જેને આપણે કહીએ છીએ ફ્રિજિયન કેપ છે એ રાખવામાં આવ્યું છે। ચલો આગળ જોઈએ આપણે 2024 પેરા ઓલિમ્પિક અને ઓલિમ્પિક ની વાત કરી લઈએ। વાત એની એ છે ફ્રિજિયન નું અનાવરણ છે કરવામાં આવ્યું છે। ખાસ અહીંયાથી જોજો કે લાલ ટોપી છે પ્રાચીન કાળમાં સ્વતંત્રતાની શોધ અને ફ્રેન્ચ ક્રાંતિ છે એનું પ્રતીક માનવામાં આવે છે અને એના માટે તે પેરા ઓલિમ્પિક માટે કૃત્રિમ પગ છે એને પણ રાખવામાં આવ્યો છે। વિદ્યાર્થી મિત્રો, આ પેરિસની જે ઓલિમ્પિક્સ છે એ 26 જુલાઈ થી 11 ઓગસ્ટ 2024 માં યોજાશે અને આ 2024 ની જે ઓલિમ્પિક છે એમાં બ્રેક ડાન્સિંગ, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, બ્રેક ડાન્સિંગ છે એ પ્રથમવાર આ ઇવેન્ટમાં ગેમ્સની ડેબ્યુ કરશે। પહેલી વાર છે બ્રેક ડાન્સિંગ ક્ષેત્રે પણ ઓલિમ્પિકમાં મેડલ છે આપવામાં આવશે। ચલો તો આપણે ધ્યાન રાખીશું અહીંયાથી। હજુ વિદ્યાર્થી મિત્રો, બે પ્રશ્ન આપણે બની શક્યા માસ્કોટ સંબંધિત। જો તમને યાદ હોય તો આપણે ગુજરાતમાં 36મી નેશનલ ગેમ્સ યોજાઈ હતી અને આ 36મી નેશનલ ગેમ્સ છે એનો માસ્કોટ છે વિદ્યાર્થી મિત્રો આપણે રાખ્યો હતો સિંહ, બરાબર છે, અને એનું અનાવરણ છે માનનીય અમિત શાહ દ્વારા છે એ કરવામાં આવ્યું હતું। એક અહીંયાની વાત હતી અને બીજો સવાલ છે જેને આપણે ભૂલવાનું નથી, 2023 ની G20 ની સમિટ છે એ ક્યાં યોજાશે વિદ્યાર્થી મિત્રો? દિલ્હી ખાતે યોજાશે અને G20 ની આ સમિટ છે એનો લોગો, એની વેબસાઈટ અને થીમ કોના દ્વારા લોન્ચ કરવામાં આવે છે? તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા। અને તમને ખબર હોવી જોઈએ કે તાજેતરમાં 2022 નું જે
जी विजनी समिट विद्यार्थी मित्रों योजाय छे बाली इंडोनेशिया त्यां वडाप्रधान छे हाजर रह्या था अने आवता वर्ष माटेनी अध्यक्षता छे अध्यक्षता ए भारत ने जे सौंपवामां आवी छे अध्यक्ष स्थाने कोण रहेशे विद्यार्थी मित्रों भारत अने नरेंद्र मोदी साहेब द्वारा आनो लोगो छे तमने ख्याल छे के पृथ्वी अने नीचे छे कमळनी आकृति वालो लोगो बनाववामां आव्यो छे आ लोगो छे तिरंगा आकारनो छे सात पाकड़ी छे ए खंडो छे एनी वात करवामां आवी छे वेबसाइट तो सेम छे www चलो जोई लईए www.gwish.in पाछळ .in छे भारत माटे छे अने थीम तमने ख्याल छे वसुदेव कुटुंबकम आ थीम जे राखवामां आवी छे 2024 માં પેરાઓલિમ્પિક પેરિસમાં વિદ્યાર્થી મિત્રો આગળનો યોજાયો હતો ટોકિયોમાં 36મી નેશનલ ગેમ્સ પૂછાઈ તો ગુજરાતમાં 37મી આવતા વર્ષે યોજાવાની છે ક્યાં ગોવા એટલે તમે હમણાં જ આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી હતી કે ગોવામાં છે ફિલ્મ મહોત્સવ યોજાઈ ગયો ચલો આગળ વધીએ આપણે ત્રીજો સવાલ વિશ્વમાં બાળ દિવસની ઉજવણી અથવા વિશ્વ બાળ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવશે વિકલ્પોની સાથે આપણે જવાબ સુધી પહોંચી ગયા છે 14 નવેમ્બર 19 આપણી પાસે જવાબ છે વિદ્યાર્થી મિત્રો 20 નવેમ્બર રાઈટ હવે સમજો બાજુના ફોટોમાં આપ જોશો કે વિશ્વ બાળ દિવસની ઉજવણી ક્યાં દિવસે 20 નવેમ્બર લાવો છો જો તમને યાદ હોય ને તો આપણે આવો એક બાળ દિવસ હમણાં આપણે જ ઉજવ્યો છે કારણ કે મે વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે 14 નવેમ્બર ના રોજ છે આપણે રાષ્ટ્રીય શબ્દ ખાસ પકડજો રાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી કરી પ્રથમ વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુ છે એમના જન્મ દિવસને આપણે રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે ઉજવે 14 નવેમ્બર વિશ્વ બાળ દિવસ પૂછાય વિદ્યાર્થી મિત્રો તો જવાબ આવશે 20 નવેમ્બર 19 નવેમ્બર તમને ખબર હોવો જોઈએ માનનીય વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધી છે એમની જન્મ જયંતિ છે આપણે હમણાં જોઈ અને કાલે સવાર આપણે કોમેન્ટમાં તમને કીધું હતું કે ચૌધરી શરણસિંહ છે એમની સાથે સંકળાયેલો દિવસ વિદ્યાર્થી મિત્રો જવાબ છે એ સાચો હતો ખેડૂત દિવસ તરીકે આપણે એને ઉજવીએ છે ઓકે 20 નવેમ્બર ને આપણે ઉજવશું વિશ્વ બાળ દિવસ અને 11 નવેમ્બર છે એને આપણે ઉજવશું વિદ્યાર્થી મિત્રો રાષ્ટ્રીય શિક્ષણ દિવસ બાજુના ફોટોમાં આપ જોશો કે હેપી વર્લ્ડ ચિલ્ડ્રન ડે 20 નવેમ્બર બાજુમાં હજુ એક નવો ફોટો તમને જોવા મળે છે મિલ્ખાસિંહ બરાબર છે એમનો જન્મદિવસ પણ વિદ્યાર્થી મિત્રો 20 નવેમ્બરના રોજ છે ચલો વધારે વાત આપણે માહિતીમાં જોઈ લઈએ મિલ્ખાસિંહની વાત કરીએ તો તેમને ખ્યાલ છે કે એમનું બિરુદ છે વિદ્યાર્થી મિત્રો પાછા આપણે જતા રહીએ ઓકે ધ ફ્લાઇંગ સિખ તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયાથી પ્રશ્ન બની શકે એશિયન ગેમ્સ અને કોમનવેલ્થ ગેમ્સમાં 400 મીટર દોડમાં ગોલ્ડ જીતનાર તેઓ એકમાત્ર એથ્લેટિક છે બરાબર છે સાથે સાથે તેમણે 1958 અને 62ની એશિયન ગેમ્સમાં પણ ગોલ્ડ મેડલ જીતેલો છે એમને ભારતનું ચોથું સર્વોચ્ચ સન્માન પદ્મશ્રી છે એ આપવામાં આવ્યો હતો બરાબર ઓકે તો મિલ્ખાસિંહ વિશે આપણને આટલી માહિતી ખબર હોવી જોઈએ ચાલો આગળ વધીએ ચોથો સવાલ કોરોના પછી નવી કંપનીઓ ખોલવામાં દેશમાં યુપીનો ક્રમ કયો છે પ્રથમ બીજો ત્રીજો કે ચોથો ચલો જવાબ જોઈએ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કે બીજા ક્રમે છે એ કોરોના પછી ઉત્તર પ્રદેશ કંપનીઓ ખોલવામાં આવી ગયો છે સ્ટાર્ટઅપ ની વાત કરી રહ્યા છે ચલો વિગતવાર જોઈએ તો અત્યાર સુધી આ ક્રમ ઉપર છે વિદ્યાર્થી મિત્રો દિલ્હી હતું પણ હવે કોણ આવી ગયું છે ઉત્તર પ્રદેશ બીજા નંબરે ઉત્તર પ્રદેશ હોય તો પ્રથમ ક્રમે વિદ્યાર્થી મિત્રો રહેશે મહારાષ્ટ્ર જ્યારે મહારાષ્ટ્રમાં આ સમયગાળામાં 60,000 જ્યારે ઉત્તર પ્રદેશની વાત કરીએ તો છેલ્લા 3 વર્ષમાં અહીંયા 30,000 કંપનીઓ છે ખોલવામાં આવી છે મહારાષ્ટ્ર એનાથી ડબલ છે એ કંપનીઓ સાથે મહારાષ્ટ્ર પહેલા નંબરે અને બીજા નંબરે ઉત્તર પ્રદેશ આવશે દિલ્હી છે અને પાછળ છોડી દીધું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રના સીએમ છે એકનાથ શિંદે
અને ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ એક સવાલ તમને પૂછી લે તમને આવડે છે છતાં આપણે કોમેન્ટ માંગીએ જોઈએ કેટલા જણા કરે દિલ્હીના મુખ્યમંત્રીનું નામ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે ચલો આગળના સવાલ તરફ જઈએ તાજેતરમાં ઈ મહાકુંભ પોર્ટલ કોણે લોન્ચ કર્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ રાજનાથ સિંહ કે અમિત શાહ વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ફોટોમાં પણ આપ જોઈ શકો છો કે ઈ મહાકુંભ પોર્ટલ છે દ્રૌપદી મુર્મુ શ્રી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે ચલો વાત કરીએ ઈ મહાકુંભ છે તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એમણે ઈ મહાકુંભ ખાસ આ પ્રશ્ન આપણા માટે આટલો જરૂરી છે કે બહુવિધ ભારતીય ભાષાઓના જ્ઞાનને અનુસંધિત કરવા માટે અલગ અલગ રીતે ઓળખવા માટે આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે જેમાં 12 અનુસૂચિત ભારતીય ભાષાઓ છે એને એન્જિનિયરિંગના અભ્યાસક્રમો અને પુસ્તકો પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે બરાબર છે જો તમને ખ્યાલ હોવો જોઈએ કે તાજેતરમાં માતૃભાષામાં મેડિકલ અને યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો એન્જિનિયરિંગ છે એનું શિક્ષણ છે એ સૌપ્રથમ માતૃભાષામાં આપવાની જાહેરાત છે વિદ્યાર્થી મિત્રો એ મધ્ય પ્રદેશ દ્વારા કરવામાં આવી હતી પછી અત્યારે હાલ ગુજરાત પણ આમાં જોડાયેલું છે અને ગુજરાતના તત્કાલીન શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી છે એમના દ્વારા જાહેરાત કરવામાં આવી હતી તમને પ્રશ્ન પૂછી શકે તો અહીંયાથી પૂછે રાઈટ ઓકે તો ઈ મહાકુંભમાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખીશું રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ તમને યાદ હોવું જોઈએ કે તેઓ દેશના સૌપ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ છે બન્યા છે બરાબર છે એમની અગાઉ છે એક મહિલા બની ગયા છે પણ આદિવાસી નોતા દેશના સૌપ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પૂછાય વિદ્યાર્થી મિત્રો તો પ્રતિભા પાટીલ છે એમને યાદ રાખીશું બરાબર છે ચલો તો આગળ વધીએ આપણે નવા સવાલ તરફ જઈએ ઉત્તરાખંડ હાઈકોર્ટને નૈનીતાલથી ક્યાં ખસેડવામાં આવશે હલ્દાની હરિદ્વાર દહેરાદૂન કે ઉત્તરકાશી જવાબ જોઈએ વિદ્યાર્થી મિત્રો હલ્દાની ખાતે છે ઉત્તરાખંડ હાઈકોર્ટ છે ત્યાંની જે રાજ્યની હાઈકોર્ટ છે એને હલ્દાની ખાતે ફેરવવામાં આવશે ચલો આગળ પ્રશ્ન જોઈએ આપણે થોડી માહિતી લઈએ ઉત્તરાખંડ હાઈકોર્ટને નૈનીતાલથી હલ્દાની અહીંયા પ્રશ્ન બની શકે ફેરવવાનું મુખ્ય કારણ દહેરાદૂનમાં મુખ્યમંત્રી શ્રી યાદ રાખશો પુષ્કરસિંહ ધામી છે પુષ્કરસિંહ ધામીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે બીજું આ સાથે કેબિનેટ કન્વર્જન એક્ટમાં કડક સુધારા કરવામાં આવ્યા છે આ સુધારો શું છે તો સંચારમાં હમણાં આ છે બળ જબરીથી ધર્માંતરણ હવે કોગ્નિઝેબલ ગુનો ગણવામાં આવશે યાદ રાખશો વિદ્યાર્થી મિત્રો કે તાજેતરમાં કયા રાજ્યમાં બળજબરીથી ધર્માંતરણને કોગ્નિઝેબલ ગુનો ગણવામાં આવશે તો તમારો જવાબ આવો જોઈએ વિદ્યાર્થી મિત્રો ઉત્તરાખંડ છે ત્યાં આ ગુનો છે એ હવે લાગુ પડશે મુખ્યમંત્રીનું નામ છે વિદ્યાર્થી મિત્રો પુષ્કરસિંહ ધામી અને આ માટે 10 વર્ષની સજાની જોગવાઈ છે અને આ બિલ વિધાનસભામાં છે એ લાવવામાં આવશે આટલા પ્રશ્નો છે આપણા માટે અગત્યના બની રહે છે આગળ જોઈએ આપણે તાજેતરમાં દેશના પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ કેટામરન જહાજને ક્યાં અહીંયા ક્યાં છે તૈનાત કરવામાં આવશે સુરત પણજી વારાણસી કે કોલકાતા તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કે તેને વારાણસી ખાતે છે એ તૈનાત કરવામાં આવશે બાજુના ફોટોમાં આ છે એ હાઇડ્રોજન ફ્યુઅલ સેલ કેટામરન છે જોઈ શકો છો વાત કરીએ કોચીન શિપયાર્ડ સોરી તૈયાર કરેલો આ ઉત્તર પ્રદેશના વારાણસી છે એમાં પ્રથમવાર આ છે જહાજ છે એને મૂકવામાં આવશે તમે જોઈ શકો છો કે આ કેટામરન જહાજના નિર્માણ માટે ઇનલેન્ડ વોટર બેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સાથે છે એમઓયુ થયા છે વિદ્યાર્થી મિત્રો તમને એમઓયુ નું પૂરું નામ આવડવું જોઈએ
मेमोरेंडम ऑफ अंडरस्टैंडिंग, बराबर। चलो क्या थी बात करें, एयर कंडीशनर हाइड्रोजन फ्यूल सेल केटामरन जहाज से आश्रे 100 जेटला મુસાફરો છે એની બેઠક વ્યવસ્થા છે હશે અને પ્રશ્ન જો કેટલો બને છે ક્યાં દૈનિક કરવામાં આવશે તો આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો શું આવો છે વારાણસી। ત્યાંથી આગળ જોઈએ તાજેતરમાં કયા જિલ્લામાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું આપણા માટે ગુજરાત સરકારમાં અગત્યનો સવાલ બની શકે દાહોદ પંચમહાલ અમદાવાદ કે ગાંધીનગર। चलो जवाब तरफ जाइए विद्यार्थी मित्रों तो जवाब आवशे पंचमहाल खाते राष्ट्रीय लोक अदालत नु आयोजन करवामां आव्यु हतु। चलो बात करिए राष्ट्रीय लोक अदालत विषे गुजरात राज्य की कानूनी सेवा सत्ता मंडल अने नास्ता देश लेवले जे कानूनी संगठन आपनुं छे एना मार्गदर्शन हेठळ पंचमहाल ना गोधरामां जिल्लो ही पूछी सके शहर नु नाम पण पूछी सके गोधरा मा तालुका कक्षाए राष्ट्रीय लोक अदालत नु आयोजन छे करवामां आव्यु हतु। विद्यार्थी मित्रों आजे लोक अदालत छे एमा अलग अलग फौजदारी दीवानी अने साथे एमएसटी ट्रिब्यूनल फेमिनी कोर्ट दीवानी फौजदारी समाधान लायक केसो छे मुकवामां आवेला हता। આ ઉપરાંત વીજ કંપની મોબાઈલ બેંક જેવી સંસ્થાઓ દ્વારા પણ પ્રી લિટિગેશનના કેસો છે એ મૂકવામાં આવ્યા છે આપણા માટે। અત્યારે જે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન આટલો રાષ્ટ્રીય લોક અદાલત 2022 ક્યાં યોજાય જિલ્લો પૂછે તો પંચમહાલ બાકી શહેરનું નામ પૂછે તો ગોધરા। વિદ્યાર્થી મિત્રો લોક અદાલત શબ્દ આવે એટલે આપણને થોડા પ્રશ્નો છે એના જવાબ આવડવા જોઈએ कि लोक अदालत नो सौ प्रथम प्रयोग याद रखो विद्यार्थी मित्रों गुजरात में થયો હતો અને એ ઉના ખાતે છે એ કરવામાં આવ્યો હતો। ખાસ યાદ રાખજો કે પહેલી લોક અદાલત છે ગુજરાતમાં ઉના ખાતે મળી હતી સાથે ત્યાંનું વિધિવત રીતે તત્કાલીન સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ આ નામ યાદ રાખી શકવાનું પી એન ભગવતી છે એમના હસ્તે કરવામાં આવ્યો હતો દિલ્હી ખાતે। પ્રશ્ન જો કેટલો જ બને છે કે સૌપ્રથમ લોક અદાલત કયા રાજ્યમાં તો ગુજરાતમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ હતું તમારો જવાબ શું હશે પી એન ભગવતી। ચલો બાર ભારતીય બંધારણની વાત કરીએ તો ભાગ 4 માં અનુચ્છેદ 39 અ એટલે એ મુજબ જે મફત અને સરળ કાનૂની સહાય મળે એ માટેથી આ યોજના છે અમલમાં મૂકવામાં આવી છે। આવી જ લોક અદાલત જેવી અધિક અદાલત છે વિદ્યાર્થી મિત્રો જો જે મોબાઈલ કોર્ટ તો કે આ મોબાઈલ કોર્ટ ઇશુ છે તો સામાન્ય રીતે સુપ્રીમ કોર્ટ દ્વારા આના માટે થઈ એક અલગ વાત થઈ કે કોઈ અપરાધી છે અથવા કોઈ વિટનેસ છે એ હાજર રહી શકે એમ ન હોય તો એને ઓનલાઈન વિડિયો કોન્ફરન્સ થી વિશેષ જેને આપણે કહીએ પણ હાજર રહી શકે છે તો એના માટે મોબાઈલ કોર્ટ દેશમાં શરૂ કરવામાં આવી અને આ મોબાઈલ કોર્ટ છે વિદ્યાર્થી મિત્રો એને 2007 માં હરિયાણા છે ત્યાંથી શરૂ કરવામાં આવી હતી। લોક અદાલત પૂછાય કે ગુજરાત મોબાઈલ પૂછાય મોબાઈલ કોર્ટ તો શું જવાબ આવશે હરિયાણા। હા લોક અદાલતનો એક સવાલ આપણે પરીક્ષામાં પૂછાઈ ચૂક્યો છે કયો કે લોક અદાલત છે વિદ્યાર્થી મિત્રો લોક અદાલતના ચુકાદાને દેશની કોઈ પણ કોર્ટમાં પડકારી શકાતો નથી દેશની કોઈ પણ કોર્ટમાં પડકારી શકાતો નથી પરીક્ષામાં અગત્યનો સવાલ આ છે કે સાહેબ આપણને એવું લાગે કે ભાઈ કોર્ટને કોઈ કોર્ટ છે તો આપણને એવું દેખ સુપ્રીમ કોર્ટ છે એના ચુકાદાને પડકારી ન શકે પણ એના માટે રિપિટિશન કરી સુપ્રીમ કોર્ટમાં જઈ શકે પણ લોક અદાલતમાં સમાધાન થયા પછી તેને ક્યાંય પણ પડકારી શકાતો નથી। ચલો આટલું આપણે લોક અદાલત અને મોબાઈલ કોર્ટ વિશે યાદ રાખીશું। ચલો આગળ વધીએ નવમો સવાલ તાજેતરમાં કેન્દ્રીય મંત્રાલય દ્વારા કરવામાં આવેલ જાહેરાત મુજબ કોને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવશે લક્ષ જૈન સુશીલા દેવી ભાવિના પટેલ કે અંતતા શરત કમલ। પરીક્ષાની દ્રષ્ટિએ આપણા માટે બીજો અગત્યનો સવાલ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો આ નામ ભૂલાઈ નહીં
અંશદા શરદ કમલ છે એમને આ વર્ષનો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર આપવામાં આવે છે। બાજુના ફોટોમાં આપ જોઈ શકો છો શરદ કમલ રાઈટ। વધારે વાત કરીએ અંશદા શરદ કમલ વિશે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો તેઓ છે બે પ્રશ્નોમાંથી સૌથી વધારે માને પહેલો પહેલો સવાલ એવો પૂછે વિદ્યાર્થી મિત્રો કે તાજેતરમાં વર્ષ 2022 નો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કોને આપવામાં આવ્યો તમે જવાબ યાદ રાખી લીધો કે સાહેબ અંશદા શરદ કમલ। હવે પ્રશ્ન એવો પૂછે કે તેઓ કઈ રમત સાથે જોડાયેલા છે તો યાદ રાખીશું કે તેઓ વ્યવસાયિક રીતે ટેબલ ટેનિસ સાથે જોડાયેલા છે અને એમનો જન્મ 12 જુલાઈ 1982। વાત કરીએ તો આ પ્રશ્ન પણ એટલો જ અગત્યનો છે કે તેઓ 10 વાર સિનિયર નેશનલ ચેમ્પિયનશિપ બનનાર પ્રથમ ભારતીય ટેબલ ટેનિસ ખેલાડી છે। એમણે અગાઉનો 8 વારનો રેકોર્ડ છે કે જે કમલેશ મહેતાનો હતો એને પણ તોડેલો છે। ઓકે 2019 માં તેમને પદ્મશ્રી ભારતનો ચોથા ક્રમનો નાગરિક પુરસ્કાર છે આપવામાં આવ્યો હતો અને હવે અહીંયાથી પ્રશ્ન આપણે બનાવવાનો કે 2022 નો ખેલ રત્ન એવોર્ડ જેને આપણે કહેશું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર જેને ભારતમાં રમતગમત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે ગણવામાં આવે છે। હા અહીંયાથી તમને પ્રશ્ન યાદ હોવો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર છે નામ બદલાયું છે તો અગાઉ એનું નામ શું હતું વિદ્યાર્થી મિત્રો તો અગાઉ એનું નામ હતું રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર। રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર રમતગમત ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર કહેવાતો પરંતુ વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી અને ટોક્યો ઓલિમ્પિકમાં હોકીમાં ભારત બ્રોન્ઝ મેડલ જીત્યું એટલે આ નામ છે બદલાવવામાં આવ્યું છે। અહીંયા યાદ રાખશું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર જે અગાઉ એક સાથે 12 ખેલાડીઓને અપાયો હતો આ વખતે નામ યાદ રાખીશું શરદ કમલ। કે સાહેબ રાજીવ ગાંધીજી એમનું નામ હવે આની સાથે જોડાયેલું નથી પણ એક એવું રાજ્ય છે વિદ્યાર્થી મિત્રો કે જે રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર આપવાની જાહેરાત કરી હતી અને એ કયો છે કોંગ્રેસની સરકાર આપણા પાડોશી રાજ્યમાં છે રાજસ્થાન રાજ્ય એવું રાજ્ય છે કે જેણે રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે। કોને તો રાજસ્થાનના સૌથી શ્રેષ્ઠ રમતવીર છે એને આ પુરસ્કાર આપશે। આપણે શું નામ યાદ રાખીશું મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર છે। ત્રીજો સવાલ અને છેલ્લો આમાંથી જોઈએ કે રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કારની શરૂઆતમાં પ્રથમ એવોર્ડ કોને આપવામાં આવ્યો હતો તો જવાબ આવશે વિશ્વનાથ આનંદ છે તેમને પ્રથમ એવોર્ડ છે આ આપવામાં આવ્યો હતો। ચલો શરદ કમલને ભૂલાશે નહીં આપણે ટેબલ ટેનિસમાં અને આ વર્ષનો મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર એમને આપવામાં આવ્યો છે। બાજુમાં 2004માં અર્જુન એવોર્ડ 19માં પદ્મશ્રી અને 22માં ખેલ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે। તાજેતરમાં કયા રાજ્ય સરકારે રામાયણ અને મહાભારત સર્કિટ બનાવવાનો નિર્ણય કર્યો છે ઉત્તરાખંડ આંધ્રપ્રદેશ ઉત્તર પ્રદેશ કે હરિયાણા। ચલો જવાબ તરફ જઈએ તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઉત્તર પ્રદેશ। વધારે વાત કરીએ તો ઉત્તર પ્રદેશ તાજેતરમાં આપણા માટે કરંટમાં કેટલું અગત્યનું છે એની વાત આપણે જોઈ લઈએ કે ઉત્તર પ્રદેશ 2023 મોસ્ટ આઈપી સવાલ હતો કે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે એની યજમાની કરશે। ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ ઉચ્ચાઈ 37મી નેશનલ ગેમ્સ તો જવાબ શું આવશે ભાઈ ગોવા। ફિલ્મ ફેસ્ટિવલ ક્યાં યોજાયો તો પણ જવાબ આવશે ગોવા। ઉત્તર પ્રદેશની સરકારે 2041 આ સવાલ આપણે રિપીટ કર્યો હતો કે 2041 સુધીમાં મથુરા વૃંદાવનને કાર્બન ન્યુટ્રલ પ્રવાસન સ્થળ તરીકે બનાવવાની જાહેરાત કરી છે। ચલો દેશની સૌપ્રથમ કાર્બન ન્યુટ્રલ પંચાયત ભૂલવાનું નથી આપણે કઈ આવશે વિદ્યાર્થી મિત્રો પલ્લી જમ્મુ અને કાશ્મીર। અહીંયાથી જ સવાલ યાદ કરી લેવાનો કે દેશમાં 24/7 સૌર ઊર્જાથી સંચાલિત ગામ કયું છે મોઢેરા જેને સૂર્યપુર તરીકે ઓળખવાનું છે આપણે। ચલો રેડી ઓકે તો આ પ્રશ્ન યાદ રાખીશું 2041 સુધીમાં કાર્બન ન્યુટ્રલ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવીશું। ચલો પાછા આવી જઈએ કે ઉત્તર પ્રદેશ છે તેનો પ્રથમ ડેટા સેન્ટરનું ઉદ્ઘાટન
ग्रेटर नोएडा में करवामां आवशे। नोएडा उपरथी तमने याद होवुं जोईए विद्यार्थी मित्रों के देश नो जो वधारे वात आपणे आमांथी आगळ जोईए। नोएडा थी शुरुआत करीए पाछा क्या ग्रेटर नोएडा छे जेमां देशनुं सौ प्रथम डबल डेकर एक्सप्रेस वे छे बनाववामां आवशे। सॉरी નોઈડામાં દેશનો સૌપ્રથમ ડબલ ડેકર એક્સપ્રેસ વે બનાવવામાં આવશે। જો રેડી અહીંયાથી સવાલ હજી યાદ કરીએ કે ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસ ક્યાં શરૂ કરવામાં આવી હતી વિદ્યાર્થી મિત્રો તો જવાબ શું આવશે મુંબઈ। અને હજુ ડબલ વાળું કંઈક યાદ રાખવું હોય આપણે પ્રશ્ન આવો પૂછાય ડબલ ડેકર પુલ ક્યાં છે તો મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે મહારાષ્ટ્રમાં નાગપુર ખાતે। ઉત્તર પ્રદેશમાં આવેલું રાનીપુર છે દેશનું 53મું ટાઈગર રિઝર્વ છે બન્યું છે અને કેન્દ્ર સરકારે ઉત્તર પ્રદેશના તરાઈને જો આ પ્રશ્ન આપણે વાત કરી કે હાથી માટે અનામતની મંજૂરી આપવામાં આવી છે ઉત્તર પ્રદેશ સરકારે પહેલીવાર મહિલામાં પીએસસી બટાલિયન છે એ રચનાની પણ જાહેરાત કરી દીધી છે। ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તમને યાદ છે વિદ્યાર્થી મિત્રો યોગી આદિત્યનાથ છે। ચલો ओके तो आ હતા વિદ્યાર્થી મિત્રો આજના અગત્યના કરંટ અફેર્સના પ્રશ્નો। કેવો લાગ્યો આપને આ વિડિયો ચોક્કસથી જણાવશો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અમારી ચેનલને લાઈક શેર કરવાનું ચૂકશો નહીં। થેન્ક યુ।